પાઠમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને કયું ચેપ્ટર ભણાવી રહ્યો છું એનો હું તમને કશો જ ખ્યાલ આપીશ નહીં. લેટ ઇટ બી સસ્પેન્સ ફોર સમ ટાઈમ્સ, થોડા સમય માટે છે એને ગુપ્ત રહેવા દઈએ. આપણે છે આ ત્રણ પ્રયોગો છે એ કરવાના છે અને એ પ્રયોગનું તારણ જોવાનું છે, પછી જોઈએ આજનો છે પાઠનું નામ શું છે અને ટોપિક કયો અભ્યાસ કરી રહ્યા છે. અથવા લાંબા સમય રાખી મૂકેલી બ્રેડ બગડી જાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે બ્રેડ પાઉં કે અન્ય કોઈ પણ છે એ આવી ચીજ વસ્તુઓ જોશો, જો એને લાંબા સમય પિકેટિંગ કરીને પણ રાખી મૂકવામાં આવે અથવા ઘરમાં લાવી અને ક્યાંક છે એ પડી રહેવા દેવામાં આવે, તો એના ઉપર વિદ્યાર્થી મિત્રો તમને છે એ મહદ અંશે છે એ થોડા થોડા સફેદ, થોડા છે રાખોડી એટલે કે કથ્થાઈ રંગના, અને મોટા ભાગે છે આવા લીલા પોર્શન છે, આવા લીલા સ્પોટ્સ યાને કે ધબ્બા છે એ આખી બ્રેડમાં છે અથવા બ્રેડમાં કેક અમુક અમુક જગ્યાએ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આવું છે માત્ર બ્રેડ અને પાઉની અંદર પણ થતું નથી, આ છે એ તમને રોટીની અંદર પણ છે એ લાંબા સમયે જોવા મળી શકે છે. જે પણ કાર્બોહાઈડ્રેટ્સ, કાર્બન અને હાઇડ્રોજન ધરાવતા સંયોજનો છે અથવા જે કઈ બી છે એ ધાન્ય પાકમાંથી બને છે, મોટા ભાગે એમાં છે એ આ સમસ્યા તમને જોવા મળી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે શું એ જોઈએ. તો કે છે બ્રેડને લાંબો સમય રાખી મૂકતા કે ચોમાસામાં ખાસ તેના ઉપર સફેદ રાખોડી લીલા રંગના, વિદ્યાર્થી મિત્રો ટેક્સ્ટબુકમાં લીલા નથી લખ્યું પણ એ પણ લખવું જોઈએ, રંગના ધબ્બા જોવા મળે. વિદ્યાર્થી મિત્રો, જે આવું પોર્શન છે એ તમને બ્રેડના પીસ ઉપર જોવા મળશે. હવે તો કે છે આવું શા માટે થયું અને તમને જણાવી દઉં કે આ જ છે બ્રેડના સડવાનું એક્ચ્યુઅલમાં કારણ છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આની માટે આપણે બિલોરી કાચની જરૂર પડશે. કે છે બિલોરી કાચ વડે તે ધબ્બાઓનું અવલોકન કરતા તેમાં ગોળ કાળા રંગના ધબ્બા જોવા મળે. જે અત્યંત નાના હોય છે. વિદ્યાર્થી મિત્રો, આને છે તમે ઝૂમ કરશો, બિલોરી કાચની મદદથી છે જોવાનો પ્રયત્ન કરશો તો છે આટલા પોર્શન ની અંદર તમને આવા કાળા રંગના છે એ ધબ્બા તો ન કહી શકાય, ટપકા જોવા મળશે. શું છે આ વિદ્યાર્થી મિત્રો એ જોઈએ. આપણે ધબ્બા કાઢી ટપકા કરીએ. તે ફૂગ છે જે બ્રેડના સડવા માટે જવાબદાર છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જનરલી ગુજરાતી કે દેશી ભાષામાં ફૂગી વળી ગઈ એવું કહીએ છે, તો એ વિદ્યાર્થી મિત્રો આ ફૂગ જ છે કે જે બ્રેડ કે અન્ય કોઈ પણ છે એ ખોરાકના પદાર્થો ખાદ્ય પદાર્થોને છે સડવી નાખે છે. વિદ્યાર્થી મિત્રો, ફૂગનું માત્ર શું ગેરફાયદા જ છે, ફૂગથી કાયમ નુકસાન જ થાય છે એવું તે નથી. આપણે છે એ આગળ જતા વિડીયો લેક્ચરમાં જોઈશું કે ફૂગના છે
કેટલા ફાયદા પણ હોય છે. તો એનો અભ્યાસ તો આપણે પછી કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. ફૂગ થી કેટલાક રોગો પણ થાય છે વિદ્યાર્થી મિત્રો શરીરમાં, તો એનો પણ છે આપણે આગળ જતા ખ્યાલ મેળવીશું. તો આ છે વિદ્યાર્થી મિત્રો એ પ્રકારની ફૂગ ને મોલ્ડ કહેવામાં આવે છે. એના કારણે બ્રેડ સડી જાય છે લાંબા સમય. આ તમારે યાદ રાખી લેવાનું છે. ચલો પ્રયોગ નંબર બે જોઈએ. વિદ્યાર્થી મિત્રો પ્રયોગ નંબર બે ની અંદર એક પ્રવૃત્તિ છે જે આપણે કરવાની છે. કે છે એક બીકર લો, તેમાં મેદાન કે ગાર્ડન ની ભીની માટી ભરો તથા તેમાં પાણી રેડો. વિદ્યાર્થી મિત્રો આટલું આપણે કીધું છે, બીકર લીધું એમાં છે આ માટી ભરી છે, ઉપર પાણી રેડ્યું છે, એટલે ઓબ્વિયસલી પાણીનો રંગ છે હવે થોડો કે માટી જેવા રંગનો થઈ જશે. પાણી છે એટલે ડહોળું મેલું કે થોડું દૂષિત માટીના રંગને કારણે થઈ જશે, અને માટી છે એ વજનમાં ભારે હોવાને કારણે એ બીકરના તળિયે જમા થશે એ પણ આપણને ખબર છે. કે છે તેથી માટી બીકરના તળિયે જમા. પછી વિદ્યાર્થી મિત્રો કે છે કે ડ્રોપર ની મદદ થી હવે છે આમાંથી એક પાણી નું ટીપું લો અને સૂક્ષ્મ દર્શક યંત્ર માં એનો અભ્યાસ કરો. કે છે ડ્રોપર ની મદદ થી. વિદ્યાર્થી મિત્રો ડ્રોપર આપણે અહીંયા તમે આવશો એટલે આની અંદર ઇંક પૂરવા માટે પણ છે એવા ડ્રોપર નો યુઝ થતો હોય છે. અન્યથા વિદ્યાર્થી મિત્રો તમારા ઘરમાં છે ઘરડા બા દાદા દાદી ને જયારે આંખની અંદર ટીપા નાખવામાં આવે છે ત્યારે પણ આવી એક પ્રકારની ડ્રોપર નો આપણે યુઝ કરીએ છે. શું કહે છે ડ્રોપર ની મદદ થી પાણીના આ ટીપાને સૂક્ષ્મ દર્શક યંત્ર ના સ્લાઇડ પર મૂકો અને હવે આપણે અવલોકન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો સૂક્ષ્મ દર્શક યંત્ર માં છે કાચની સ્લાઇડ છે આવી લંબઘન ઈંટ જેવા શેપ ની હોય છે એની ઉપર આપણે છે ટીપું મૂકી હવે આનું અવલોકન કરવાનું છે. જોઈએ આપણને શું જોવા મળે છે. એની સાથે વિદ્યાર્થી મિત્રો પ્રયોગ નંબર ત્રણ પણ આપણે લઈ લેવો જોઈએ કારણ કે બંને માં છે કાર્ય તો આપણે સરખું જ કરવાનું છે. તો આ પ્રયોગ બે ની વાત છે. આ પ્રયોગ સૂક્ષ્મ દર્શક યંત્રની સ્લાઇડ પર વિદ્યાર્થી મિત્રો હવે આનું આપણે છે સૂક્ષ્મ દર્શક યંત્રની મદદથી અવલોકન કરવાનું છે. શું દેખાશે એ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો સૂક્ષ્મ દર્શક યંત્રની અંદર છે એ તમને આ પાણીનું એક ટીપું કે બુંદ છે એ અવળું મોટું કંઈક દેખાશે અને અંદર છે એ આવું કંઈક ઝીણી ઝીણી છે રચના જોવા મળશે. એ શું છે એ આપણે જોઈએ અને પ્રયોગો શું કહે છે એના ઉપરથી પણ કંઈક અભ્યાસ કરવાનો પ્રયત્ન કરીએ. તો આપણે હવે જવાબ લખીએ છીએ વિદ્યાર્થી મિત્રો આપણા પ્રયોગ નંબર બે અને ત્રણ ના. અવલોકન કરતા
તેમાં ઘણી બધી અત્યંત ઝીણી રચના હલનચલન કરતી જોવા મળે છે, જે એ દર્શાવે છે કે તે સજીવ છે. વિદ્યાર્થી મિત્રો, આમાં તમને છે એમ કે છે કે સૂક્ષ્મ જીવો છે જોવા મળશે. આના ઉપરથી છે એક તારણ એ પણ મળે કે આવા સૂક્ષ્મ જીવો માત્ર છે એ પાણીમાં નથી હોતા, પણ છે આપણે જે માટી લઈ આવ્યા હતા પ્લેગ્રાઉન્ડમાંથી કે છે બીજી કોઈ જગ્યાએ, એમાં પણ આવા સૂક્ષ્મ જીવો છે એની હાજરી હોય છે. તો લખીએ, જે દર્શાવે છે કે આવા જીવો જે નરી આંખે દેખાતા નથી તે પાણીમાં અને માટીમાં હોય છે. ઓબ્વિયસલી એટલા માટે જ આપણે વિદ્યાર્થી મિત્રો સૂક્ષ્મ દર્શક યંત્રનો ઉપયોગ કર્યો હતો. ત્રીજો પ્રયોગ કે છે વિદ્યાર્થી મિત્રો, જવાબ એનો સેમ આવશે, ખાલી આ જે માટી વાળો પોર્શન છે એ કાઢી નાખવાનો છે. તો એનો જવાબ હશે તમારે જાતે લખવાનો છે. જો વિદ્યાર્થી મિત્રો અહીંયા મેં કાચની સ્લાઇડ લીધી છે, એની ઉપર બુંદો આવી દીધી છે અને એમાં એવું કંઈક દેખાય છે. હવે વિદ્યાર્થી મિત્રો પ્રયોગો શું કે છે એ તમને જણાવી દઉં. તો પ્રયોગો એવું કંઈક કે છે, વૈજ્ઞાનિક પ્રયોગો જણાવે છે કે એક મિલીલીટર પાણીમાં, વિદ્યાર્થી મિત્રો ml છે એ પાણી માટે ખૂબ નાનો છે એકમ ગણી શકાય. જનરલી તમે છે એ કોઈ કોલ્ડ ડ્રિંક્સ કે જ્યુસ જ્યારે છે એ બહારથી પેકેટની અંદર પરચેસ કરતા હશો ત્યારે અંદર છે એ આવા ml નો છે એ ઉલ્લેખ કર્યો હશે, અથવા છે મોટી હશે તો લીટર નો ઉલ્લેખ કર્યો હશે. તો વૈજ્ઞાનિક પ્રયોગો શું દર્શાવે છે જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે એક મિલીલીટર પાણીમાં એટલે ખૂબ નાની છે તે રાશિમાં આપણે પાણી લેવાનું છે. કે છે 1,00,000 બેક્ટેરિયા જોવા મળે છે. પછી વિદ્યાર્થી મિત્રો 1,00,000,000 વાયરસ જોવા મળે છે અને 1,000,000 પ્રજીવ પ્રોટોઝોઆસ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો પ્રજીવ એટલે એવા જીવો કે જે દુનિયામાં જીવનની શરૂઆત થઈ અને શરૂઆતમાં આવ્યા. તો વિદ્યાર્થી મિત્રો પાણી છે એના અવડા નાના જથ્થાની અંદર છે એ 1,00,000,000 બેક્ટેરિયા, 1,00,000,000 વાયરસ અને 1,000,000 જેટલા છે એ પ્રજીવ જોવા મળે છે. હવે તમને એમ થાય બેક્ટેરિયા એટલે શું, વાયરસ એટલે શું, પ્રજીવ એટલે શું, તો આપણે આ બધાનો છે એ અભ્યાસ કરવાનો છે. હવે તો આની ઉપરથી છે કે આપણને કાંઈક તારણ છે એ પામવા મળ્યું. આવો જોઈએ કે છે શું જાણવા મળ્યું આની ઉપરથી. તો કે છે એવા સજીવો જે નરી આંખે દેખાતા નથી પરંતુ તેમને જોવા માટે બિલોરિકાસ, વિદ્યાર્થી મિત્રો બિલોરિકાસ થી માત્ર ફૂગનું જ અવલોકન કરી શકાય છે. બેક્ટેરિયા બિલોરિકાસ થી બતાતા નથી, નહીં કે વાયરસ કે નહીં કે પ્રજીવ. તો છે એટલા માટે ખાલી બિલોરિકાસ લખ્યું છે કે તમે ફૂગનું અવલોકન કરી શકો, કારણ કે એને પણ છે એ સૂક્ષ્મ જીવોમાં મૂકવામાં આવ્યા છે. એવા સજીવો કે જે નરી આંખે દેખાતા નથી પરંતુ તેમને જોવા માટે બિલોરિકાસ કે સૂક્ષ્મ દર્શક યંત્ર નો ઉપયોગ થાય છે તેને સૂક્ષ્મ જીવો કહે છે.
વિદ્યાર્થી મિત્રો સૂક્ષ્મ જીવો અને પ્રાણીઓ કે વનસ્પતિની માફિક નરી આંખે જોઈ શકાતા નથી સૂક્ષ્મ જીવોને પ્રાણી કે વનસ્પતિની જેમ નરી આંખે જોઈ શકાતા વિદ્યાર્થી મિત્રો બધા સૂક્ષ્મ જીવ છે હાનિકારક જ હોય છે તો એવું નથી વિદ્યાર્થી મિત્રો હતું એ પણ આપણે જાણકારી મેળવીએ કે છે અમુક સૂક્ષ્મ જીવો એ લાભકારક અમુક હાનિકારક હોય છે વિદ્યાર્થી મિત્રો હવે કયા લાભકારક હોય છે કયા હાનિકારક હોય છે કેનાથી કેવા પ્રકારના રોગ થાય છે અથવા કેવા છે સૂક્ષ્મ જીવો આવી વસ્તુને સડાવવાનું કામ કરે છે આ બધી જ વસ્તુઓનો અભ્યાસ આપણે ચેપ્ટરની અંદર કરવાનો છે તો હવે હું તમને પાઠનું નામ જણાવ્યું પાઠનું નામ છે પ્રકરણ નંબર બે વિજ્ઞાન ઓબ્વિયસલી તો ખબર પડી જાય આ બધા પ્રયોગ બીકર ને બધું લઈને બેઠા હોય એટલે સૂક્ષ્મ જીવો આપણા મિત્ર કે શત્રુ આવશે કઈક પાઠનું નામ છે આવો વિદ્યાર્થી મિત્રો સૂક્ષ્મ જીવો છે એનું કેટલા પ્રકારમાં છે વર્ગીકૃત કરી અને એનો અભ્યાસ કરવામાં આવે છે એ જોઈએ વિદ્યાર્થી મિત્રો સૂક્ષ્મ જીવોને આમ મુખ્યત્વે ચાર વર્ગોમાં અને ટોટલ પાંચ વર્ગોમાં વર્ગીકૃત કરવામાં આવે છે તમારે તમારી ચોપડી પ્રમાણે ચાર લખવાનું છે આવતા લેક્ચરમાં સમજાવીશ કે કેમ તો સૂક્ષ્મ જીવોને ચાર ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે ખરેખર પાંચ આવે વિદ્યાર્થી મિત્રો પણ તમારી ચોપડી પ્રમાણે ચાર ચલો આપણે પાંચમો પ્રકાર પણ તમને જણાવી જ દઈશું તો આમાં છે પહેલું છે બેક્ટેરિયા કે જેને જીવાણુ કહેવામાં આવે છે પછી છે વિદ્યાર્થી મિત્રો એ લીલ ચોમાસામાં તમને છે કે ખાસ આવું જોવા મળતું હશે તો વિદ્યાર્થી મિત્રો વધુ પડતા વરસાદને કારણે છે આપણી ક્યાંક ઘરની છે એ દિવાલો ઉપર કે છે એ નીચે જમીન ઉપર તમને છે લીલ જ્યાં પાણીનો થોડો એવો ગરકાવ કે હળવો એવો ભેજ રહેતો હોય અને થોડો એવો તડકો મળતો હોય તો ત્યાં તમને જોવા મળશે આપણી ખાસ ટાંકીની અંદર પણ છે આવી લીલ એ તમને જોવા મળે છે પછી છે વિદ્યાર્થી મિત્રો ફૂગ પછી છે પ્રજીવ એટલે જીવનની શરૂઆતના જીવ કે પૃથ્વી ઉપર જ્યારે છે જીવન બન્યું ત્યારે શરૂઆતના જીવો આવા હતા વિદ્યાર્થી મિત્રો આની ઉપરાંત એક અલગ ભાગ છે કે જેને અત્યારે છે એ વિશ્વમાં ધૂમ મચાવી છે વાયરસ તો વાયરસને આમાં કેમ ઇન્ક્લુડ નથી કર્યું અત્યારે એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું કે જેને આપણે છે વિષાણુ કહીએ છીએ આમ છે સૂક્ષ્મ જીવોના પાંચ પ્રકાર છે જ્યારે તમારી ટેક્સ્ટ બુક પ્રમાણે ચાર છે જે ચાર હા અને આપણે વાયરસનો પણ અલગથી અભ્યાસ કરવાનો છે તો બેક્ટેરિયા શું છે લીલ શું છે ફૂગ શું છે પ્રજીવ કે વાયરસ શું છે એ બધી જ વસ્તુનો રસપ્રદ અભ્યાસ છે એ આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર કરવાનો છે અને હું જણાવીશ કે આ બધા સૂક્ષ્મ જીવોથી તમને કેવા કેવા પ્રકારના રોગ થઈ શકે કે એનાથી આપણને શું ફાયદા છે તો વિદ્યાર્થી મિત્રો આ તો માત્ર છે એ પાઠની શરૂઆત છે એની તમને થોડી ઝલક આપી હતી જો તમને અમારા વિડિયો લેક્ચર્સ પસંદ આવતા હોય તો આને લાઇક કરો તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો જોડે આને શેર કરો થેન્ક્સ ફોર વોચિંગ માય વિડિયો